હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 26મી નવેમ્બરના તમામ મહત્ત્વના કરંટ અફેર. સૌથી પહેલાં તો આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરવાનું છે સ્ટાર એજ્યુકેશન, એટલે આ પ્રકારે તમને ટેલિગ્રામ ચેનલ મળી જશે. શરૂ કરશું આજનો વિડીયો 26મી નવેમ્બરના કરંટ અફેર. તો સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ મહિલાઓ વિરુદ્ધ થતી હિંસાને રોકવાનો આંતરરાષ્ટ્રીય દિવસ એની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો મહિલાઓ વિરુદ્ધ થતી હિંસાને રોકવા માટેનો જે આંતરરાષ્ટ્રીય દિવસ છે એની ઉજવણી 25મી નવેમ્બરે કરવામાં આવેલી. ગઈકાલે આ દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. તો આપણો આન્સર થશે 25 નવેમ્બર. 25 નવેમ્બર 2021ના રોજ આ મહિલાઓ વિરુદ્ધ થતી હિંસાનો આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવાયો હતો. અંગ્રેજીમાં શું કહેવાય? અંગ્રેજીમાં પણ આ દિવસનું નામ યાદ રાખજો. અંગ્રેજીમાં આ દિવસને કહેવાય ઇન્ટરનેશનલ ડે ફોર એલિમિનેશન ઓફ વાયોલન્સ અગેન્સ્ટ વુમેન. ઇન્ટરનેશનલ ડે ફોર ધ એલિમિનેશન ઓફ વાયોલન્સ અગેન્સ્ટ વુમેન. ઓકે. સંયુક્ત રાષ્ટ્રએ આ દિવસની ઉજવણી માટે મંજૂરી આપેલી હતી ડિસેમ્બર 1999માં, અને આ વર્ષની 2021ની આ દિવસની ઉજવણી માટેની થીમ યાદ રાખશું. થીમ છે આની ઓરેન્જ ધ વર્લ્ડ એન્ડ વાયોલન્સ અગેન્સ્ટ વુમન નાવ. ઓરેન્જ ધ વર્લ્ડ એન્ડ વાયોલન્સ અગેન્સ્ટ વુમન નાવ. તો આ 2021 માટેની થીમ છે. ચાલો, એ પછીનો ક્વેશ્ચન બહુ અગત્યનો. હાલમાં જ દોસ્તી નામનો જે યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન નીચેનામાંથી કયા દેશો વચ્ચે કરવામાં આવેલું? દોસ્તી નામનો યુદ્ધ અભ્યાસ છે કુલ 3 દેશો વચ્ચે થયેલો, અને આ 3 દેશોમાં ભારત, શ્રીલંકા અને માલદીવ્સ, આ 3 દેશોનો સમાવેશ થાય છે. તો જોઈ શકો છો અહીંયા દોસ્તી નામનો યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું. કોસ્ટલ ગાર્ડ વચ્ચે, 3 દેશોની કોસ્ટલ ગાર્ડ વચ્ચે છે આ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું. તો દોસ્તી નામનો જે યુદ્ધ અભ્યાસ છે નવેમ્બર 2021 દરમિયાન આનું આયોજન થયેલું. 20થી લઈ 24 નવેમ્બર દરમિયાન આ યુદ્ધ અભ્યાસનું આયોજન થયું હતું, કુલ 5 દિવસ માટે. 2021ના રોજ આ યુદ્ધ અભ્યાસનું કેટલામું સંસ્કરણ છે? તો કે 15મું. 15મું સંસ્કરણ છે આ યુદ્ધ અભ્યાસનું 2021ના રોજ. અને બાકી આ યુદ્ધ અભ્યાસનું આયોજન ભારત, શ્રીલંકા અને માલદીવ્સ વચ્ચે થયેલું, અને આમાં ભારત તરફથી ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ શિપ અથવા તો વેસલ કયું ભાગ લીધેલું છે? તો કે ICGS વજ્રએ અને અપૂર્વાએ બંનેએ ભાગ લીધેલો છે આ યુદ્ધ અભ્યાસની અંદર. વજ્ર અને અપૂર્વા, તો બંનેના નામ યાદ રાખશું. ભારત તરફથી કોણ આ યુદ્ધ અભ્યાસમાં સામેલ થયેલું એવું પૂછાય તો. ચાલો, એ પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં જ નીતિ આયોગના SDG અર્બન ઇન્ડેક્સ 2021માં કયા શહેરને પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલું? તો નીતિ આયોગનો હાલમાં જ SDG ઇન્ડેક્સ જાહેર થયેલો અર્બન સિટીઝ માટે. તો આ રેન્કિંગની અંદર સિમલા પહેલા ક્રમે રહેલું. સિમલા ક્યાં આવેલું? હિમાચલ પ્રદેશમાં. તો હાલમાં જ નીતિ આયોગનો SDG ઇન્ડેક્સ જાહેર થયો. એ તમે જોઈ શકો છો નીતિ આયોગનો SDG ઇન્ડેક્સ છે, બરાબર. પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો, અહીં તમને PIBનો લોગો પણ દેખાતો હશે. તો એમના દ્વારા આની જાહેરાત કરવામાં આવી છે. તો હાલમાં જ નીતિ આયોગનો જે SDG ઇન્ડેક્સ છે, બરાબર, કુલ 56 શહેરોનો આમાં સમાવેશ કરવામાં આવેલો છે SDG અર્બન ઇન્ડેક્સની અંદર. અને 56 શહેરોની અંદર છે કુલ કેટલા ઇન્ડિકેટરને ધ્યાનમાં રાખીને આ રેન્કિંગ તૈયાર કરેલી છે? તો કુલ 77 ઇન્ડિકેટર્સને ધ્યાનમાં રાખીને આ રેન્કિંગ તૈયાર કરેલી છે. તો ખાસ યાદ રાખજો. પહેલા ક્રમે સિમલા છે, બીજા ક્રમે કોઇમ્બતુર છે, અને ત્રીજા ક્રમે ચંદીગઢ છે. તો જોઈ શકો છો સિમલા પહેલા ક્રમે છે, બીજા ક્રમે કોઇમ્બતુર, ત્રીજા ક્રમે ચંદીગઢ. સિમલા આવેલું હિમાચલ પ્રદેશમાં. અને સૌથી ખરાબ પરફોર્મન્સ કોનું રહેલું? તો આ રેન્કિંગમાં સૌથી ખરાબ પ્રદર્શન છે ઝારખંડના ધનબાદનું. તો એ પણ યાદ રાખશું, બરાબર. ચાલો, એના પછીનો ક્વેશ્ચન પણ અગત્યનો. હાલમાં જ પાતાળ પાની રેલવે સ્ટેશન છે એનું નામ બદલી નવું નામ તાત્યા બીલના નામ ઉપરથી રાખવામાં આવેલું છે. આ કયા રાજ્યનું છે?
પાતાલપાની રેલવે સ્ટેશન આવેલું છે મધ્યપ્રદેશની અંદર. તો આ મધ્યપ્રદેશનું રેલવે સ્ટેશન છે જેનું નામ હાલમાં જ બદલવામાં આવેલું છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ પાતાલપાની રેલવે સ્ટેશનનું નામ તાત્યાબેલના નામ ઉપરથી રાખવાની જાહેરાત કરવામાં આવી છે. તો આ તાત્યાબેલ કોણ છે? જનજાતીય સમુદાયના લોકો છે. તાત્યાબેલ છે એને ભારતનો રોબિનહૂડ માને છે, બરાબર. અને આ ઉપરાંત પણ તાત્યાબેલના નામ ઉપરથી બીજા પણ 2 લોકેશનનું નામ આપવામાં આવ્યું છે. એક તો બહરકુવાન ઇન્ટરસેક્શન છે એ અને એમાર્ટેન બસ સ્ટેન્ડ. આ બંનેનું નામ પણ તાત્યાબેલના નામ ઉપરથી રાખવામાં આવ્યું છે. તો ટોટલ એક આ રેલવે સ્ટેશન અને આ 2 બીજી લોકેશન, કુલ 3 લોકેશનના નામ છે તાત્યાબેલના નામ ઉપરથી રાખવામાં આવ્યા. આ ઉપરાંત જો થોડાક દિવસ પહેલાંની વાત કરું તો ભોપાલનું એક હબીબગંજ રેલવે સ્ટેશન છે, એનું નામ રાણી કમલાપતિના નામ ઉપરથી રાખવામાં આવેલું છે. એ પણ એક જનજાતીય અથવા તો આદિવાસી રાણી છે અને એમના નામ ઉપરથી આ રેલવે સ્ટેશનને નામ આપવામાં આવેલું. તો એ પણ યાદ રાખશું. તો આવી રીતે જૂનું થોડું કવર થતું જશે એટલે તમને વાંધો નહીં આવે. અને બાકી જે જૂના દિવસો પડેલા છે કરંટ અફેરમાં એના 100% તમને વિડીયો મળશે. 2 તારીખથી લઈને 22 તારીખ સુધીના બધા જ વિડીયો તમને ધીમે ધીમે આવતા રહેશે. ઓકે, તો થોડોક ટાઈમ લાગશે કેમ કે એક દિવસનો વિડીયો બનાવવામાં જ મારે લગભગ બધું ટાઈપિંગ, એડિટિંગ અને વિડીયોનું રેકોર્ડિંગ ને બધું ગણીએ તો એપ્રોક્સિમેટલી 5 થી 6 કલાક જેવો ટાઈમ લાગે, બરાબર. તો એટલે ધીમે ધીમે એક બે દિવસના વિડીયો આપણે કવર કરતા જશું એટલે થોડોક ટાઈમ લાગશે, બરાબર. ચાલો, એ પછી હાલમાં જ નાસાએ ડાર્ટ મિશન 24 નવેમ્બર 2021ના રોજ લોન્ચ કરેલું. એનું પૂરું નામ જણાવો. ડાર્ટ મિશનનું પૂરું નામ થાય છે ડબલ એસ્ટ્રોઇડ રીડાયરેક્શન ટેસ્ટ. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. ડાર્ટ મિશન છે નાસાએ હાલમાં જ લોન્ચ કરી દીધું છે, તો આન્સર આવશે ઓપ્શન બી. તો નાસાનું મિશન છે ડાર્ટ મિશન 24 નવેમ્બરે લોન્ચ થયેલું. પૂરું નામ થાય ડબલ એસ્ટ્રોઇડ રીડાયરેક્શન ટેસ્ટ. શું છે આ મિશન? તો પૃથ્વી સાથે ટકરાતા જે એસ્ટ્રોઇડ છે એનો માર્ગ બદલવા માટે આ મિશન ઉપયોગી બનશે. કુલ $325 મિલિયન ખર્ચ કરેલો નાસાએ અને બાકી નાસાની સ્થાપના થયેલી 1 ઓક્ટોબર 1958ના રોજ. 1958માં DRDOની પણ સ્થાપના થયેલી છે અને બાકી ઈસરોની સ્થાપના ક્યારે થયેલી? 1969માં, 1969માં 15 ઓગસ્ટ 1969. તો આટલી માહિતી આમાંથી યાદ રાખશું. બાકી નાસા છે, નાસાનું પૂરું નામ તમારે મને કહેવાનું છે કોમેન્ટમાં. જ્યારે પણ નાસા ચર્ચામાં હોય ત્યારે હું પૂરું નામ કહેતો જ હોઉં છું. આજે તમારે મને કહેવાનું છે. એક તમારું એટલું હોમવર્ક ગણી લો, નાસાનું પૂરું નામ કોમેન્ટમાં કહેવાનું છે. ચાલો વાત કરશું ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ભારતીય રેલવે દ્વારા થીમ બેઝ ટ્રેન શરૂ કરવામાં આવી છે. આ ટ્રેનનું નામ શું રાખવામાં આવશે? ટ્રેનનું નામ છે ભારત ગૌરવ ટ્રેન. એક થીમ બેઝ ટ્રેન હશે જેમાં કોઈ એક ચોક્કસ થીમ ઉપર આખી ટ્રેન તૈયાર કરવામાં આવશે અને ટ્રેનનું નામ છે ભારત ગૌરવ ટ્રેન અને શરૂઆત થશે આની જાન્યુઆરી 22માં. બાકી ભારતીય રેલવેના અધ્યક્ષ કોણ છે? અશ્વિની વૈષ્ણવ. હાલમાં જ ચુન ડુ હ્યાન એમનું નિધન થયું. તેઓ કયા દેશના પૂર્વ રાષ્ટ્રપતિ હતા? સાઉથ કોરિયાના પૂર્વ રાષ્ટ્રપતિ હતા. ચાલો, એ પછીનો ક્વેશ્ચન છે કે હાલમાં જ પ્રકાશિત થયેલ પુસ્તક કન્ઝર્વેશન્સ ઇન્ડિયાઝ લીડિંગ આર્ટ હિસ્ટોરિયન એન્ગેજ વિથ 101 થીમ્સ એન્ડ મોર. આના લેખક કોણ છે? એકચ્યુઅલમાં આ જે પુસ્તક છે આખું પેઇન્ટિંગ ઉપર તૈયાર થયેલું છે. ઓકે, અને 101 થીમ આની અંદર કવર કરેલી છે, એનાથી પણ વધારે. અને આ પુસ્તક છે એક પદ્મ એવોર્ડ વિનરે બનાવેલી છે, પદ્મ એવોર્ડીએ. તો આ પુસ્તકના લેખક છે બરીજિંદર નાથ ગોસ્વામી. તો ખાસ નામ યાદ રાખશું. પુસ્તક અગત્યનું છે, બરાબર, એટલા માટે. ચાલો, હાલમાં જ કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહ એમના દ્વારા કયા કાર્યક્રમ અંતર્ગત છે ભારતની સૌપ્રથમ બાળકો માટેની વર્ચ્યુઅલ સાયન્સ લેબનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે? જીતેન્દ્રસિંહે બાળકો માટેની વર્ચ્યુઅલ સાયન્સ લેબનું ઉદ્ઘાટન કરેલું છે CSIRના જિજ્ઞાસા પ્રોગ્રામ અંતર્ગત. તો આન્સર આવશે જિજ્ઞાસા પ્રોગ્રામ.
હાલમાં જ નાઇટહુડ ઓફ પાર્ટે ગુલ્ફા પુરસ્કાર મેળવનાર સૌપ્રથમ ભારતીય વ્યક્તિ કોણ બન્યું છે? હાલમાં જ નાઇટહુડ ઓફ પાર્ટે ગુલ્ફા પુરસ્કાર મેળવનાર સૌપ્રથમ ભારતીય વ્યક્તિ બન્યા છે ડૉક્ટર S.K. સોહન રોય. કેરળના છે, તો એ પણ યાદ રાખશું. હાલમાં જ SBI ડેરી ફાર્મરને કેટલા લાખ સુધીની લોન આપવા માટે પોંડિચેરી કોઓપરેટિવ મિલ્ક પ્રોડ્યુસર સાથે કરાર કર્યા છે? તો SBI કરાર કર્યા છે પોંડિચેરીની કોઓપરેટિવ મિલ્ક પ્રોડ્યુસર સાથે. ફાર્મરને એટલે કે જે ડેરી ફાર્મર છે એમને 3 લાખ સુધીની લોન આપવા માટે કરાર કર્યા છે. હાલમાં જ કયા રાજ્યમાં ઘણા લાંબા સમય બાદ બુંદી ઉત્સવની ઉજવણી કરવામાં આવી? ઘણા લાંબા સમય બાદ આ રાજ્યની અંદર બુંદી ઉત્સવ ઉજવાયો. રાજસ્થાનની અંદર આ ઉત્સવની ઉજવણી કરવામાં આવેલી. ચલો, ગઈકાલે જ આપણે વાત કરી લીધી ઓડિશા રાજ્યમાં હાલમાં કયો તહેવાર ઉજવાયેલો હતો? ઓડિશા રાજ્ય ગઈકાલે જ વાત કરી લીધી કયો તહેવાર ઉજવાયો હતો ઓડિશા રાજ્યમાં. અને જેટલા પણ તહેવાર ઓડિશા રાજ્યમાં ઉજવાય છે એ પણ સાથે સાથે પોસિબલ હોય તો લખવાનો પ્રયત્ન કરજો, કેમ કે એ વિડીયોમાં તમને કીધું હતું ઓડિશા રાજ્યના જેટલા તહેવાર હતા એ બધા તમને એ વિડીયોમાં કીધા હતા. ચાલો, તાજેતરમાં દિલ્હીની સરકારે યમુના નદીને સાફ કરવા માટે કયા વર્ષનો લક્ષ્યાંક રાખેલો છે? દિલ્હીની સરકારે યમુના નદી સાફ કરવા માટે 2025નો લક્ષ્યાંક રાખેલો છે. બરાબર, તો આન્સર આવશે 2025. તો બસ આજના વિડીયોમાં આટલું રાખશું. મળશું આવતીકાલે 27 નવેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.